હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ રાયતી મરચાં બનાવવાની રેસીપી, જેને આથેલા મરચાં પણ કહેવામાં આવે છે। જો તમારા મરચાં લાંબા સમયે કાળા પડી જતા હોય કે ચીકણા થઈ જતા હોય, ફૂગ આવી જતી હોય તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો। રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રાયતી મરચાં બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ લીલા મરચાં લીધા છે। મરચાં આટતી વખતે જે આપણે મરચાં પસંદગી કરીએ છીએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મરચાં સરસ તાજા અને કડક લેવાના। માર્કેટમાં લીલા પાતળા અને લાંબા મરચાં આવે છે, એનો પણ યુઝ કરી શકાય અને આ મરચાં જે આવે છે એ તીખા થોડા ઓછા હોય છે, એટલે મેં આ મરચાં પસંદ કર્યા છે। તમારી પાસે આ ન મળતા હોય તો તમે લાંબા પતલા જે આવે છે એ પણ યુઝ કરી શકો છો। હવે આપણે આ મરચાંને કટ કરીશું। તો ઉપરથી આપણે ડીચું કટ કરી લેવાનું છે। ત્યારબાદ આપણે મરચાંમાંથી 4 ભાગ કરીશું। તમે 2 ભાગ પણ કરી શકો છો, પણ મરચું બધા આખું ન ખાઈ શકે તો મરચાંનો બગાડ થાય એ માટે આપણે આ રીતે થોડા એક મરચાંમાંથી 4 પીસ કરવાના છે। જો મરચાં વધુ લાંબા હોય તો તમે વધુ આ એક જે પટ્ટી છે એમાંથી આ રીતે ભાગ કરી શકો છો, તો એકદમ સરસ નાના નાના થશે। અને તમારે આખી રાખવી હોય પટ્ટી તો તમે આખી પણ રાખી શકો છો। તો આવી જ રીતે આપણે બીજા બધા જ મરચાં કટ કરીને તૈયાર કરી લેવાના છે। તો અહીંયા મેં બધા જ મરચાં આ રીતે કટ કરીને તૈયાર કરી લીધા છે। હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું અને અડધી ચમચી મીઠું ઉમેરીશું। હળદર અને મીઠુંને મરચાંમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। મને થોડું મીઠું ઓછું લાગે છે તો હું વધુ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છું। તમારે સ્વાદ પ્રમાણે ઉમેરવું। બધું ફરીથી વ્યવસ્થિત મિક્સ કરશું અને મરચાંને આપણે હવે અડધોથી પોણો કલાક સુધી આ રીતે સાઈડમાં રાખી દઈશું। તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો। જો તમને રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો। તો હવે અડધોથી પોણો કલાક બાદ આપણે મરચાંમાંથી પાણી બધું છે એ કાઢી લેવાનું છે। તો હવે આપણે એક આ રીતેની ગળણી લઈ લઈશું અને એ ગળણીમાં આપણે બધા જ મરચાં કાઢી લઈશું, જેથી એની અંદર જે પણ પાણી છૂટ્યું હોય એ બધું નીતરી જશે અને મરચાં આપણા એકદમ સરસ કોરા થઈ જશે। આ મરચાં આપણા લાંબા સમય સુધી એકદમ સરસ ફ્રેશ તાજા રહે માટે આપણે એક કપડું લેવાનું છે। ત્યારબાદ આપણે જે ગળણીમાં મરચાં કાઢ્યા હતા પાણી નીતરવા માટે એ મરચાં આપણે આ કપડાં ઉપર લઈ લઈશું। આવી જ રીતે મેં બીજા બધા મરચાંમાંથી પાણી કાઢી લીધું છે, એને પણ આપણે કપડાં ઉપર લઈ એકદમ સારી રીતે પાથરી દેવાનું છે, જેથી પાણી જે છે એ બધું સુકાઈ જાય। તો લગભગ આપણે આ મરચાંને 2 કલાક સુધી આ રીતે રાખવાના છે। મિનિમમ 2 કલાક તો રાખશું, ત્યારબાદ તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે 3 થી 4 કલાક પણ રાખી શકો છો। તો 2 કલાક બાદ તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સરસ કોરા થઈ ગયા છે, બધું જ પાણી જે છે એ સુકાઈ ગયું છે। તો હવે આપણે મરચાંને આ રીતે ભેગા કરી લઈશું અને એને સાઈડમાં રાખી દઈશું। તો રાયતી મરચાં બનાવવા માટેનો આપણે વઘાર કરીશું। હું તમને નજીકથી પણ બતાવી દઉં છું। મરચાં એકદમ સરસ કોરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો। આ ટાઈપના જ મરચાં આપણા થવા જોઈએ, જેથી આપણા મરચાં લાંબા સમય સુધી એકદમ સરસ રહે, એમાં ફૂટ બિલકુલ નહીં આવે। હવે આપણે મરચાંને સાઈડમાં રાખીશું અને એક વઘારિયું લઈ એમાં આપણે 4 મોટી ચમચી તેલ ઉમેરીશું। તેલને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું। તેલ આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે બીજી પ્રોસિજર કરીશું। તો અહીંયા આપણે એક મોટું વાસણ લેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં અડધી વાડકી રાઈના કુરિયા ઉમેરીશું। અહીંયા હું રાઈના કુરિયાને આખા આ રીતે જ ઉમેરું છું। જો તમારે મિક્સર જારમાં અધકચરા ક્રશ કરવા હોય તો કરી શકાય। હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મીઠું આપણે ઓલરેડી આકડું ઉમેર્યું હતું તો ખાસ ધ્યાન રાખીને ઉમેરવાનું, ઓછું પડે તો પાછળથી તમે ઉમેરી શકો। બધું જ એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે। બીજી બાજુ આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે। થોડા રાઈના કુરિયા ઉમેરી ચેક કરશું તો એકદમ પરફેક્ટ ગરમ છે। આ ટાઈપનું તેલ આપણે જોઈએ છે, બહુ વધારે પડતું ગરમ પણ નહીં અને એકદમ ઠંડુ પણ નહીં। હવે આપણે તેલને કુરિયામાં ઉમેરી દેવાનું છે અને એનો જે ફ્લેવર છે એ અંદર સારી રીતે બેસી જાય એટલે માટે ઉપર કવર કરી સાઈડમાં રાખી દઈશું થોડીવાર। તો 2 મિનિટ બાદ આપણે ખોલીને ચેક કરશું તો એકદમ સરસ આપણા વઘાર જે છે એકદમ સરસ થઈ ગયો છે। વ્યવસ્થિત મિક્સ કરશું। તેલ બહુ વધારે પડતું ગરમ હશે તો રાઈના કુરિયા કડક થઈ જશે અને ચવળ થઈ જશે, જે તમને લાંબા સમયે કડવા લાગશે। અને તેલ જો પ્રોપર ગરમ ના થયું હશે તો રાઈના કુરિયા ચીકણા થઈ જશે। તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું। હવે આપણે જે કોરા કરેલા મરચાં હતા એ બધા મરચાં આપણે રાઈના કુરિયામાં ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે। વિડીયો હું થોડો ફાસ્ટ ફોરવર્ડ બતાવું છું, અધરવાઇઝ લાંબો થઈ જશે। તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બધા જ મરચાં સાથે રાઈના કુરિયા ભળી ગયા છે અને કોટ થઈ ગયા છે।
આ મરચાં આપણા લાંબા સમય સુધી એકદમ સરસ આ રીતે ગ્રીન રહી, લીલા જ રહી, એના માટે આપણે લીંબુ નીચોવશું. તો અહીંયા હું અડધું ફાળું લીંબુ નીચું છું. તમારે વધુ ખાટું પસંદ કરતા હોવ તો આખું એક લીંબુનો રસ પણ તમે નીચવી શકો છો. ફરીથી આપણે એકદમ સારી રીતે મિક્સ કરશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને થેપલા પરાઠા સાથે તો અત્યારે શિયાળામાં ખાવાની મજા જ પડી જાય એવા આપણા આ રાયતી મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂર બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. હવે આપણે આ તૈયાર રાયતી મરચાંને કાચની સાફ બરણી જે કોરી હોય તપાવી લેવાની છે. એમાં આપણે ભરી અને લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો. જો આ રીતે મરચાં બનાવશો તો મહિના માટે બનાવેલા મરચાં ફક્ત 10 જ દિવસમાં પૂરા થઈ જશે એ મારી ગેરંટી છે. તો તમે પણ બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.